इंडियन फ्लेग દોરીશું તો સૌથી પહેલા રેક્ટેંગલ ઉપર ક્લિક કરીશું અને આવી રીતે રેક્ટેંગલ છે એ ડ્રો કરી લેશું. રેક્ટેંગલનો કલર છે એ ઓરેન્જ રાખી લેશું. ત્યારબાદ ફરીથી સિલેક્ટ ઉપર ક્લિક કરી અને રેક્ટેંગલની કોપી કરી લેશું. ટ્રાન્સપરન્ટ સિલેક્શન અહીંયાથી આપી દેશું. ત્યારબાદ ફરીથી પેસ્ટ ઉપર ક્લિક કરીશું અને હજુ એક રેક્ટેંગલ ફિલમાં જઈ અને એનો કલર છે એ ગ્રીન રાખી દેશું. ફરીથી સિલેક્ટ કરી અને એને અહીંયા બાજુમાં રાખી દેશું. ત્યારબાદ અહીંયા યલો કલર, અહીંયા ગ્રીન કલર, મિડલમાં આપણે વ્હાઇટ કલર પૂરીશું. તો વ્હાઇટ કલર ઉપર ક્લિક કરી અને અહીંથી લાઈન એક ડ્રો આપી દઈએ વ્હાઇટ કલરથી. ત્યારબાદ ફિલ ઉપર ક્લિક કરી અને વ્હાઇટ કલર છે અહીંયા ફિલઅપ કરીશું. ત્યારબાદ આપણે અશોક ચક્ર દોરીશું. તો સૌથી પહેલા આપણે ઓવેલ શેપ ઉપર ક્લિક કરી લેશું. ત્યારબાદ વાદળી કલર ઉપર ક્લિક કરીશું અને એક અશોક ચક્ર છે આવી રીતે ડ્રો કરી લેશું. હવે આ અશોક ચક્રની અંદર 24 આરા હોય છે. તો એ 24 આરા દોરીએ આપણે. તો સૌથી પહેલા લાઈન ઉપર ક્લિક કરી દેશું. અહીંયા ફિલમાં મોટું કરી દઈએ અશોક ચક્રને અને ત્યારબાદ અહીંયાથી આવી રીતે 24 આખા આપણે કરીશું. ત્યારબાદ ઝૂમિંગ છે એ 100% લઈ લઈએ અને આપણું જે આ રેક્ટેંગલ રાઉન્ડ કરેલું છે એને સિલેક્ટ કરી દઈએ અને મિડલમાં અહીંયા વચ્ચોવચ્ચ મૂકી દઈએ. એને સહેજ નાનું કરી લઈએ. ત્યારબાદ રેક્ટેંગલ ઉપર ક્લિક કરી દઈએ અને અહીંયાથી આપણે તિરંગાનું સ્ટેન્ડ તૈયાર કરીએ. ફિલ ઉપર ક્લિક કરી દઈએ અને બધામાં કલર પૂરી દઈએ. ત્યારબાદ અહીંયા હેડિંગ આપી દઈએ. ગમતો કલર લઈ લઈએ. ઇન્ડિયન ફ્લેગ. ત્યારબાદ હર ઘર તિરંગા જો આપણે લખવું હોય તો અહીંયા ક્લિક કરી અને આપણે માઇક્રોસોફ્ટ વર્ડ ખોલી લેશું અને ત્યાં આપણે ગુજરાતી લેંગ્વેજ લઈ લેશું. બ્લેન્ક ઉપર ક્લિક કરી દઈએ અને અહીંયાથી લેંગ્વેજ છે એ ગુજરાતી લઈ લઈએ. ત્યારબાદ ઇન્સર્ટ મેનુમાં જઈએ અને વર્ડ આર્ટ ઉપર ક્લિક કરીએ. કોઈ પણ એક ગમતો વર્ડ આર્ટ લઈ લઈએ અને આ વર્ડ આર્ટની અંદર લખવાનું તિરંગા.
આની આપણે કોપી લઈ લઈએ. ત્યારબાદ ફરીથી આપણે જે ફ્લેગ દોર્યો હતો ત્યાં ક્લિક કરી અને અહીંયા પેસ્ટ ઉપર ક્લિક કરી દઈશું એટલે જે આપણે લખેલું હતું તે આવી જશે. થેન્ક યુ.